ગયો એને કે છોકરી પડતી નથી. શું કરશે? હાલો તો એક શરત નાખું. બોલ બોલ. જે પેલા પટાય છે હું એને ઇનામ દઈ. મંજૂર છે? મંજૂર. હાલ પાક્કું ને? પાક્કું. હવે ફરવા ન જોયો. આ તો પેલા પડી ગઈ. હા આને મારો. નહીં હા બસ તો લે છે લે. નહીં ફરું ભાઈ. હા વાંધો નહીં. કોણ છે આ? એ કોણ ભાવનારી બે? મને જવાબ દે. મને જવાબ દે. કોણ છે? આને તો હું જ પટાવું. ક્યાં છે? દેખાય નહીં. ગમે ત્યારે દેખાય નહીં. ગમે ત્યારે દેખાય નહીં આને. તું સૌથી મોટી આઈટમ. આ તો જા હું જાઉં છું. ના હું બતાવ જો અહીંયા. તો હું જાઉં છું ત્યાં એક તો પાછી શરીયત નાખી છે. વાંધો નહીં. ઇનામ દેવાનો છો કે ઇનામ દેવાનો એટલે તને કહું. હાજી હોય જોઈ લે. હા ઇનામ દેવું તો આપણે શું કઈ તો ચીટિંગ તો કરવી જ. ઓલો છોકરાને આપણે છોકરી બનાવી દીધી બસ. ઓલાને આપણે માર્યો તો હા એને જ. હા તો આઈલેન્ડ પાસે પૂછવા જ જાય. હાલો આપણે પૂછતા. હા હાલો આયા તો તાળું માર્યું. આ મરી ગયા. અહીંયા શું કરો તમે? આવો એક મને હજી યાદ છે હો. સોરી ભૂલ થઈ ગઈ તમારી ભાઈ. હું ભૂલ થઈ ગઈ. કામ પડ્યું. તમારું એક કામ તો ફરી. તમારું એક કામ એક રિક્વેસ્ટ કરો. મારે તમારું કઈ કામ નથી કરવું. હું કામ મને બહુ માર્યો તો. મારે દવાખાને જવું પડે. કામ પડ્યું તમારું એક કામ પડ્યું છે. અમારા માટે છોકરી બની છોકરી એક વાર અમને ઇનામ મળશે એટલે તમને અડધું. કેટલા ઇનામ મારે એને જ ખબર. એ મારા દોસ્તાર કે ઇનામ દેવાના છે. ચાલો ઇનામ છે તો હવે હું લઈ જાઉં. હવે ના નથી પડતો તમને. હા તો કઈ આવે તમે કયો ક્યારે? હા તો હમણાં થોડીક વાર રહીને આવી જાવ. હા રેડી આવી. અમે એને કહી દેવી. હા ઓલું કામ કરવાનું લેતો આવું ને. હા ઈ જા. હાલો જા. અરે વાકવાને તો કે આમ કામ કરી દેવી. છોકરી પટાઈ મારે પેલા એમના મીના નો દડો ચેક કરી ઉભો રે. હું અમે લઈને આવી. કોને? હા કઈ વાત નથી. તો આ ઉભો રે. હલતો અહીંયાથી ખાસ દિવસે તો મારા ઇનામ ની અણ જોઈ. मारी एंट्री यार दिल में बजी घंटी यार तुमने मारी एंट्री यार दिल में बजी लेता चेक कर ले तमाम हां भैया आ जाओ. हां भैया जाओ. लागे છે. 2 મિનિટ બહાર કાઢતો યાર. આ તો ઓલો છે હવે. તું આવતો મારી મરી ગયા. કે બધી કર્યું. આલી રીતના હાડી નો હોય. આવી રીતના જ હોય. આ મરી ગયા. એ ઓલો રોહિત ઉતારા મરી ગયો.